नमस्कार विद्यार्थी मित्रों, अमारी यूट्यूब चैनल ज्ञान सागर में आपनु स्वागत है। आज आप धोरण छ विषय गणित जेनो पाठ नवमो है माहितीनु नियमन एने गाला स्वाध्याय पोथी प्रश्न और जवाब सोल्यूशन जोवानु छे। पहला जो आप अमारी चैनल पर नवा हो तो वीडियो चैनल ने सब्सक्राइब करो, वीडियो ने लाइक करो और बेल नोटिफिकेशन ऑन करो कि जेथी आपने अमारा तमाम नवा वीडियोस नी अपडेट्स मळ्या करे। तो चालो जोईए पाठ नव माहितीनु नियमन। प्रश्न एक, प्रत्येक विधान साचू बने ए रीते खाली जगह पूरो। एमां पहली खाली जगह है एना जवाब तरीके आपणे लखीशुं चित्र आलेख। बीजो प्रश्न है एनी खाली जगह में जवाब आवे छे काटखूणे। त्रीजा प्रश्ननो जवाब सरखा। चौथा में एक सेमी। पांचमा में काटखूणे। छठा में एक्स। सातमा में वाय। आठमा में एक्स। नवमा में वाय। अगर जो है तो दसमा में एमा पण वाय आवशे अने अग्यारमा छे एमा पण वाय आवशे। हवे प्रश्न बीजो जो है तो कौंसमां आपेला विकल्पोमांथी साचो विकल्प पसंद करीने खाली जगह पूरवानी छे। एटले के सामे जे तमने खाली जगह आपेली खाली जगह छे एनो जवाब अहींया बॉक्समांथी लखवानो छे त्रण ऑप्शनमांथी। तो एमां पहेलो प्रश्न छे एनो जवाब आवे छे उगम बिंदु। बीजानो जवाब छे लंबचोरस। त्रीजामां एक्स अक्ष। पछी चोथुं जोईए तो छ। सातमामां छे सात। पांचमामां छे सात। छठ्ठुं छे एमां छत्रीस। आगळ जोईए सातमानो जवाब तो एमां आवशे पच्चीस। હવે પ્રશ્ન ત્રણ જોઈએ તો એમાં શું કરવાનું છે તો કે નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામેના બોક્સમાં લખો। એટલે કે નીચે ચાર ઓપ્શન આપેલા છે, જે સાચો જવાબ છે એની નીચે અંડરલાઈન કરશું અને સામેના બોક્સમાં આપણે લખીશું। તો પહેલાનો જવાબ છે એ સમાંતર ડી, અને બીજાનો જવાબ છે એ પણ ડી પરસ્પર લંબ। આગળ જોઈએ તેરમા પેજ ઉપર તો એમાં ત્રીજો જવાબ છે એ જોઈએ તો એમાં આવે છે સી એક। ચોથામાં પાંચ કે દસ એટલે કે ડી, અને પાંચમામાં છે એ 3.5। હવે પ્રશ્ન ચાર જોઈએ તો નીચેના માહિતી એક કારખાનાના 30 કર્મચારીનું દૈનિક વેતન રૂપિયામાં દર્શાવેલ છે। હવે અહીંયા આપણે દર્શાવેલ કર્મચારીઓ જે છે એનું દૈનિક વેતન છે કે રોજના કેટલા એને રૂપિયા મળે છે એ અહીંયા આપણે આપેલ છે। એનાથી આપણે આ માહિતી પરથી કર્મચારીઓના દૈનિક વેતન આવૃત્તિ વિતરણ તૈયાર કરવાની છે। તો અહીંયા આપણે સરસ મજાનું બોક્સ આપેલું છે અને એ અહીંયા પૂરેલું છે કર્મચારીઓનું દૈનિક વેતનની આવૃત્તિ વિતરણ। એમાં પહેલા બોક્સમાં વેતન રૂપિયામાં આપેલું છે, જે 40, 45, 50, 55, 60, 65 અને 70 એવી રીતના કર્મચારીની સંખ્યા છે એ આવૃત્તિ ચિહ્ન તરીકે, એટલે કે 40 વાળા કેટલા તો કે 1, 2, 3 અને આવૃત્તિ તરીકે 3। આ રીતે આખું કોષ્ટક આપણે તૈયાર કરવાનું છે જે અહીંયા આપણે આપેલું છે। એ આપ આગળની માહિતીમાંથી જોઈ અને બનાવી શકો છો। આગળ જોઈએ તો નીચેના પ્રશ્નો છે એના જવાબ તરીકે જોઈએ તો પહેલો પ્રશ્ન છે એના જવાબમાં 7, બીજા જવાબમાં 2, ત્રીજામાં 45, 55, 65, ચોથામાં 60 અને પાંચમામાં 70। આ રીતે જવાબ આવે છે। આગળ જોઈએ પાના નંબર 14 ઉપર તો પાંચમો પ્રશ્ન, એક શાળાની 30 છોકરીઓએ મહેંદી મૂકવાની હરીફાઈમાં ભાગ લીધો। મહેંદીની ડિઝાઇન પરથી તેમને એ બી સી ડી અને ઈ એમ 5 ગ્રેડ આપવામાં આવ્યા। છોકરીઓને મળેલ ગ્રેડની માહિતી નીચે મુજબ છે, માહિતીનું આવૃત્તિ કોષ્ટક તૈયાર કરો। તો અહીંયા આપને માહિતી કોષ્ટક આપેલું છે, માહિતી આપેલી છે અને એની ઉપરથી આપણે કોષ્ટક બનાવવાનું છે। તો કોષ્ટક તરીકે જોઈએ તો ગ્રેડ, છોકરીઓની સંખ્યા, આવૃત્તિ ચિહ્ન અને આવૃત્તિ। તો પહેલામાં ગ્રેડ એ વાળી કેટલી છોકરીઓ છે તો 3, એને આવૃત્તિ ચિહ્ન તરીકે લખશું અને આવૃત્તિ તરીકે 3 અંકમાં લખશું। જે ગ્રેડ બી તો એમાં
આ રીતે પાંચ અને અહીંયા લખશું આપણે પાંચ. પછી સી, તો પાંચ અને પાંચ દસ, તો અહીંયા આપણે લખીશું દસ. પછી જોઈએ તો પાંચ અને બે એટલે કે સાત, આવૃત્તિ તરીકે આવૃત્તિ ચિહ્ન તરીકે એવી રીતના લખશું અને સાત આવૃત્તિ તરીકે લખીશું. અને છેલ્લું છે ઈ, તો એમાં પાંચ અને એને પાંચ અંકમાં આવૃત્તિમાં આ રીતના લખીશું. આગળ જોઈએ તો એના પ્રશ્નો છે કે સૌથી વધુ છોકરીઓ કયો છોકરીઓને કયો ગ્રેડ મળ્યો છે, તો એના જવાબ તરીકે આપણે સી લખીશું. બીજો પ્રશ્ન છે કે સૌથી ઓછી છોકરીઓને કયો ગ્રેડ મળ્યો છે, તો એ ગ્રેડ. અને ત્રીજો, કયો ગ્રેડ છોકરીઓની સરખી સંખ્યાને મળ્યો છે, તો બી અને ઈ. પ્રશ્ન છ જોઈએ તો કબાટ, એક કબાટમાં છ ખાના છે, દરેક ખાનામાં ચોપડીઓ ગોઠવેલી છે, નીચે ચિત્ર આલેખમાં તેમની માહિતી આપેલ છે, ચિત્ર આલેખ પરથી નીચેના પ્રશ્નોના જવાબ લખો. તો ખાના નંબર આપેલા છે આપણે, જેમ કે એક બે ત્રણ ચાર પાંચ એવી રીતના, અને સામે ચોપડીઓની સંખ્યા છે જે દોરેલી છે, અને એક ચોપડી બરાબર દસ ચોપડી આપણે બતાવેલી છે કે એક ચોપડી બરાબર દસ. તો એની માહિતી જોઈ અને પછી આપણે નીચેના જે પ્રશ્નો છે એના જવાબ આપવાના છે. તો અહીંયા પહેલો પ્રશ્ન છે કે કબાટના કયા ખાનામાં સૌથી વધારે ચોપડીઓ છે, તો એના જવાબમાં ખાના નંબર ચાર. પછી બીજો પ્રશ્ન છે કબાટના કયા ખાનામાં સૌથી ઓછી ચોપડીઓ છે, તો એના જવાબ તરીકે આપણે જોઈએ છીએ ખાના નંબર પાંચ. આગળ જોઈએ તો પ્રશ્ન ત્રણ કે કબાટના કયા ખાનામાં ચોપડીઓની સંખ્યા સરખી છે, તો ખાના નંબર બે અને છ. પ્રશ્ન ચાર, કબાટના ખાના નંબર ત્રણમાં કેટલી ચોપડીઓ છે, તો એના જવાબ તરીકે સાઠ ચોપડીઓ છે. અને પ્રશ્ન પાંચ, કબાટમાં કુલ કેટલી ચોપડીઓ છે, તો 350 ચોપડીઓ છે. હવે પ્રશ્ન સાત જોઈએ તો અક્ષય ઇલેક્ટ્રિક વર્કર્સની દુકાને સોમવારથી રવિવાર સુધીમાં વેચાયેલા વિદ્યુત ગોળાની સંખ્યા નીચે દર્શાવી છે, તે પરથી એક વિદ્યુત ગોળા બરાબર પાંચ વિદ્યુત ગોળા દર્શાવે તેમ ચિત્ર આલેખ તૈયાર કરવાના છે. એટલે કે માહિતી ઉપરથી આપણે ચિત્ર આલેખ બનાવવાનો છે. તો અહીંયા તમને માહિતી આપેલી છે એ રીતે, માનો કે સોમવારે 80, મંગળવારે 55, બુધવારે 40, ગુરુવારે 65, શુક્રવારે 30, શનિવારે 70 અને રવિવારે 20, આ રીતના ગોળા વેચાયેલા છે જેનો આપણે ચિત્ર આલેખ બનાવવાનો છે. તો ચિત્ર આલેખમાં દિવસ એટલે કે પહેલા ખાનામાં આપણે માત્ર દિવસો લખીશું, જેમ કે સોમથી રવિ સુધી, એટલે કે સોમવાર, મંગળવાર, બુધવાર આ રીતે. પછી એક ગોળો બરાબર પાંચ વિદ્યુત ગોળા છે, તો માનો કે 80 વિદ્યુત ગોળા વેચ્યા છે, તો એકની પાંચ કિંમત થાય તો આપણે કેટલા ગોળા અહીંયા બનાવવા પડે, તો કે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15 અને 16, એટલે કે 16 × 5 = 80, એટલે કે 16 આપણે ગોળા બનાવવા પડશે. બીજો જવાબ જોઈએ મંગળવારનો, તો એમાં કેટલા ગોળા બનાવવા પડે છે, તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, એમાં આપણે 11 ગોળા બનાવીશું, 11 × 5 = 55. એવી રીતના બુધવાર જોઈએ તો બુધવારમાં પણ આપણે ગોળા બનાવવાના છે, જેમાંથી 1, 2, 3, 4, 5, 6, 7 અને 8, એટલે કે 8 × 5 = 40. પછીનો જવાબ છે એ પણ આપણે અહીંયાથી જોઈ અને ગણી શકો છો. એના પછીનો જવાબ છે એ પણ તમે જોઈ અને બનાવી શકો છો. વિડીયોને પોઝ કરી અને બધા જ ગોળા છે એ તમે ગણી અને આ રીતના બનાવી શકો છો. આગળ જોઈએ પ્રશ્ન આઠ, તો જુદા જુદા સાત ગામના વૃક્ષોની સંખ્યા નીચે પ્રમાણે છે, એટલે કે એક વૃક્ષ બરાબર 10 વૃક્ષ દર્શાવે છે તેમ ચિત્ર આલેખ તૈયાર કરો. તો નીચેનો ચિત્ર આલેખ આપણે તૈયાર કરવાનો છે. તો કે ગામ એ બી સી ડી ઈ એફ અને જી એ ગામ આપેલા છે અને વૃક્ષોની સંખ્યા આપેલી છે, તો 90, 75, 60, 85, 40, 80 અને 70. તો ગામના નામ તરીકે આપણે પહેલી જે લાઈન છે નીચેની એમાં આપણે લખશું ગામના નામ, પછી છે વૃક્ષોની સંખ્યા, અને વૃક્ષોની સંખ્યા કઈ રીતના લેવાની છે, તો કે એક વૃક્ષ બરાબર 10 વૃક્ષ. તો ગામ એ છે એમાં આપણે આ રીતે વૃક્ષો બનાવીશું, બી છે એમાં આટલા વૃક્ષો બનાવશું. હવે આમાં તમે જોશો કે એક છેલ્લું વૃક્ષ છે એ અડધું દોરેલું છે. શું કામ અડધું દોરેલું છે, કેમ કે 75 આપેલા છે એટલે, બરાબર. જો આપણે એક વૃક્ષ બરાબર 10 લેવાના છે, પણ આ જે છે એ 5 દર્શાવે છે એટલે. પછી ગામ સી છે
એમાં આ રીતના લખીશું, વિડીયો પોઝ કરી અને બધા જ વૃક્ષો તમે ગણી અને વ્યવસ્થિત તમે લખી શકો છો। આ રીતે આપણે વૃક્ષનો ચિત્રાલેખ બનાવવાનો છે। આગળ જોઈએ તો હવે પ્રશ્ન 9 આવે છે કે પાંચ વિદ્યાર્થીઓને છઠ્ઠા ધોરણની ગણિતની પરીક્ષામાં મેળવેલી ગુણની માહિતી નીચે લંબ આલેખમાં દર્શાવેલ છે, લંબ આલેખનો અભ્યાસ કરી માંગેલા પ્રશ્નોના જવાબ લખો। અને પ્રમાણમાપ પણ અહીંયા આપેલું છે આપને કે ભાઈ પ્રમાણમાપ કેટલું, તો કે વાય અક્ષ પર 1 સેમી બરાબર 5 ગુણ થાય છે। હવે આપણે જોઈએ આગળ તો વાય અક્ષ અને એક્સ અક્ષ, એટલે કે વાય અક્ષ ઉપર આપણે આપેલી છે ગણિતમાં મેળવેલ ગુણ અને એક્સ અક્ષ પર આપેલું છે વિદ્યાર્થીઓ, બરાબર। હવે એના પ્રશ્નો જોઈએ તો આલેખ શું દર્શાવે છે, તો આલેખ શું દર્શાવે છે એના જવાબ તરીકે જોઈએ તો પાંચ વિદ્યાર્થીઓએ છઠ્ઠા ધોરણની ગણિતની પરીક્ષામાં મેળવેલા ગુણ। બીજો પ્રશ્ન છે એક્સ અક્ષ પર શું દર્શાવવામાં આવ્યું છે, તો કે વિદ્યાર્થીઓના નામ। વાય અક્ષ પર શું દર્શાવ્યું છે, ગણિતમાં મેળવેલા ગુણ। ચોથો પ્રશ્ન જોઈએ તો વાય અક્ષ પર પ્રમાણમાપ કેટલું, તો 1 સેમી બરાબર 5 ગુણ। પ્રશ્ન 5, માહિતીમાં કેટલા વિદ્યાર્થીઓનો ગુણ દર્શાવ્યા છે, તો 5 વિદ્યાર્થીઓના। રાજેનના ગુણ કેટલા છે, તો રાજેનના 17 ગુણ છે। અને 7મો પ્રશ્ન જોઈએ તો સૌથી વધુ ગુણ કોના અને કેટલા છે, તો એના જવાબમાં ગણેશના ગુણ સૌથી વધારે છે અને તે 38 ગુણ છે। 8મું જોઈએ તો સૌથી ઓછા ગુણ કોના છે અને કેટલા, તો એ ઉમેશના સૌથી ઓછા છે અને 11 ગુણ છે। પછી પ્રશ્ન 9મો જોઈએ તો 34 ગુણ કોણે મેળવ્યા છે, તો મનીષે। અને પ્રશ્ન 10મો જોઈએ તો ઉમેશના ગુણ કરતા ગણેશના ગુણ કેટલા વધારે છે, તો ઉમેશના ગુણ કરતા ગણેશના 27 ગુણ વધારે છે। હવે આપણે આગળ જોઈએ તો પ્રશ્ન 10, અક્ષયે એક પરીક્ષામાં 6 વિષયમાં મેળવેલા ગુણ નીચે મુજબ છે, 1 સેમી બરાબર 10 ગુણ પ્રમાણમાં આપ લઈ અને નીચેની માહિતી દર્શાવતો લંબ આલેખ બનાવો। અહીંયા ઉપર આપણે વિષયો આપેલા છે અને મેળવેલા ગુણની ગુણ આપેલા છે, એની ઉપરથી આપણે આલેખ બનાવીએ છીએ। તો પહેલાં તો આપણે પ્રમાણમાપ તરીકે વાય અક્ષ 1 સેમી બરાબર 10 ગુણ લઈશું, પછી જોઈએ નીચેની માહિતી, તો આપણે વાય અક્ષમાં ગુણ લખીશું, આ રીતે આપણો આખો આલેખ દોરીશું। પછી 10, 20, 30, 40, 50, 60, 70, 80 અને 90 એવી રીતના 100 સુધી આપણે વાય અક્ષ ઉપર લખીશું અને નીચે આપણે લખીશું વિષયો, જેમ કે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન અને સમાજ, આ રીતે આપણે વિષયો લખવાના છે। આમ તમારે જે રીતના વિડીયોમાં આપેલું છે એ રીતના તમારે તમારી સ્વાધ્યાય પોથીમાં આલેખ બનાવવાનો છે। આગળનો બીજો આલેખ જોઈએ તો સુરેશભાઈના ફાર્મમાં નીચે પ્રમાણેના ઝાડ વાવેલા છે, તો ઝાડ અને ઝાડની સંખ્યા, તો ઝાડ કયા કયા છે, જામફળ, આંબા, ચીકુ, લીંબુ અને કેળા, તો કેળ, તો ઝાડની સંખ્યા 100, 150, 250 અને 170, તો પ્રમાણમાપ આપણે તરીકે લેવાનું છે, તો પ્રમાણમાપ છે માપ છે વાય અક્ષ 1 સેમી બરાબર 20 ઝાડ, આ રીતે આપણે લેવાનું છે। હવે નીચે જોઈએ તો આ પ્રમાણે તમારે આલેખ બનાવવાનો છે, વાય અક્ષ ઉપર ઝાડની સંખ્યાઓ બતાવવાની છે અને એક્સ અક્ષ ઉપર આપણે ઝાડના એટલે કે વૃક્ષોના નામ લખવાના છે, જેમ કે જામફળ, આંબા, ચીકુ, લીંબુ અને કેળ, આ રીતે। અને આ જે બનાવેલા છે એ રીતે આપણે આલેખ બનાવવાના છે, જે પ્રમાણે આપણી પાસે માંગેલા છે એ રીતે। આગળ જોઈએ તો પ્રવૃત્તિમાં કહો જોઈએ નીચેમાંથી કયો સ્તંભ સૌથી વધુ ઊંચો છે, તો ત્રણેય સ્તંભની ઊંચાઈ એક સરખી જ છે, 3.5, આવું આપણે જવાબ તરીકે લખી શકીએ છીએ। મિત્રો, અહીંયા આપણે આ વિડીયો પૂર્ણ કરીએ છીએ। જો આપને અમારો વિડીયો ગમ્યો હોય, માહિતી સંપૂર્ણ આપને પ્રાપ્ત થઈ હોય, તો અમારો વિડીયોને જરૂરથી
लाइक करो, मित्रों साथे शेयर करो और चैनल ने सब्सक्राइब करो। खूब खूब धन्यवाद।